સાબરકાંઠા છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાની અંદર વરસેલા ભારે પવન સાથે વરસાદથી ઠેર ઠેર નુકસાન થયું છે। પ્રાંતિજના ભાખરિયામાં મકાનનું પતરું ઉડીને વાગતા એક યુવાનનું મોત નીપજ્યું છે, તો હિંમતનગરની ડમરૂ હોટલમાં કરંટ લાગતા હોટેલ કર્મચારીનું મોત થયું છે અને પ્રાંતિજના કરોલમાં વીજળી પડવાથી 2 પશુના મોત થયા છે। આ ઉપરાંત તલોદના ઉજળિયા નજીક શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના બની અને તલોદના ખરોલ અને પનાપુરમાં 3 તબેલાના પતરા ઉડ્યા છે। તેમજ તલોદના જશાદીના મુવાડામાં 8 ઘરના પતરા ઉડી ગયા છે। તો ગઈકાલથી જ ક્યાંક નુકસાન થવાની શક્યતા છે। ગઈકાલથી જ કહી શકાય કે ઘણા બધા લોકો વાયુ વાવાઝોડાની પ્રી ઇફેક્ટને લઈને અસરગ્રસ્ત થયા છે। હાલ શૈલેષ ચૌહાણ અમારી સાથે જોડાયા છે। શૈલેષ, સાબરકાંઠામાં છેલ્લા 24 કલાકમાં વરસેલા ભારે પવન સાથે વરસાદથી ઠેર ઠેર નુકસાન થયું હોવાની ઘટના સામે આવી છે। ક્યાં કેટલા પ્રમાણમાં શું નુકસાન છે? જે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલ સાંજથી જે વરસાદ પડ્યો હતો, પ્રથમ મધ્ય સાબરકાંઠામાં તો ત્યારબાદ પૂરા સાબરકાંઠામાં વરસાદ નોંધાયો હતો રાત્રિ દરમિયાન, જેમાં સૌથી વધુ પ્રાંતિજ તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો સૌથી ઓછો વિજયનગર તાલુકામાં વરસાદ નોંધાયો હતો। આ વરસાદ વાવાઝોડા વરસાદ પડતા 4 થી 5 પશુના મોત થયા હતા, તો બીજી તરફ પ્રાંતિજના ભાખરિયા વિસ્તારમાં મકાનનું પતરું ઉડતા એક યુવાનનું મોત થયું હતું, તો એક હિંમતનગર નજીક એક હોટલમાં પણ વીજ કરંટ લાગતા એક યુવાનનું મોત નીપજ્યું હતું। તો આને લઈને જે તંત્ર પણ કાર્યવાહી હાથ ધરી હતી। જી બિલકુલ શૈલેષ, અમારી સાથે જોડવા માટે ધન્યવાદ। તો ભારે પવન સાથે વરસાદથી ઠેર ઠેર નુકસાન પણ થયું હતું।